આ કપડાનો ઢગલો લઈને પાછી જા હો. આજે તો રવિવાર છે તો મારે પણ રજા જોઈશે. રવિવારે તો મારે રજા નહીં હોતી, તારે શેની રજા લેવી છે? કઈ પણ થઈ જાય પણ તારા પતિના ગંજી જાંગિયા તો નહીં જ ધોવું. કેમ? એટલા બધા ગંધાય છે કે મને તો ઉલટી આવી જાય છે. લિક્વિડની સુગંધ પણ કામ નહીં કરતી. તું નહીં ધોવે તો કોણ ધોશે? એના જોડે જ ધોવડાવજે. આજે રવિવાર છે ને તો એ તો પાડાની જેમ પડ્યા રહેશે પલંગમાં. મારી જોડે મોકલી દે એને, ધોઈ ધોઈને સીધો કરી નાખું.